મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં। તો આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું કે તમે તમારા ફોટોનું બેકગ્રાઉન્ડ કઈ રીતે રિમૂવ કરી શકો છો, એટલે કે તમે તમારા ફોટોને પીએનજી કઈ રીતે બનાવી શકો છો। તો ચાલો વિડીયો ચાલુ કરીએ। વિડીયો ચાલુ કરતાં પહેલાં બતાવી દઉં કે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, આ વિડીયોને લાઇક કરી નાખો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો। તો ચાલો વિડીયો ચાલુ કરીએ। તો સૌપ્રથમ તો તમારે ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશનને ઓપન કરી લેવાની, જે તમારા ફોનમાં હોય જ છે, બધાના ફોનમાં હોય જ છે એ એપ્લિકેશન ને તમે ઓપન કર્યા પછી તો મિત્રો એ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે આ સર્ચ બારમાં સર્ચ કરવાનું રહેશે, જે આ મેં સર્ચ કરેલ છે રિમૂવ બીજી સર્ચ કરશો એટલે કોમેન્ટ બોક્સમાં તમને લિંક પણ મળી જશે અને આ જગ્યાએ તમારે રિમૂવ બીજી સર્ચ કરી લેવાનું। મિત્રો રિમૂવ બીજી સર્ચ કર્યા પછી આ જગ્યાએ તમને લખેલું જ છે રિમૂવ ઇમેજ બેકગ્રાઉન્ડ, તો એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું। એ ઓપ્શન ઉપર ક્લિક કર્યા પછી તમારે થોડીક લોડિંગ લેશે, તમારા નેટવર્ક ઉપર જશે। તો મિત્રો એના ઉપર ક્લિક કર્યા પછી તમારે આ જગ્યાએ લખેલું છે અપલોડ ઇમેજ, તો એના ઉપર તમે અપલોડ ઇમેજ કરશો એટલે ઉપર ઇમેજ ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટોનું બેકગ્રાઉન્ડને રિમૂવ કરવા માગતા હો એ ફોટોને તમારે સિલેક્ટ કરી નાખવાનું। જેમ કે હું આ ફોટોનું બેકગ્રાઉન્ડને રિમૂવ કરવા માગું છું, તો એ ફોટા ઉપર ક્લિક કરી નાખવાનું। એ ફોટા ઉપર ક્લિક કર્યા પછી તમારે આ થઈ ગયું ઉપર ક્લિક કરવાનું। થઈ ગયું ઉપર ક્લિક કર્યા પછી તમારે આ જગ્યાએ અપલોડિંગ થઈ રહ્યું છે, તો થોડીક વારમાં અપલોડિંગ થઈ જશે અને આપણું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે। તો તમે જોઈ રહ્યા છો કે મારા ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે। તો તમે મિત્રો આ બે ઓપ્શન આપેલ છે ડાઉનલોડ અને ડાઉનલોડ એચડી, તો ડાઉનલોડ એચડી ઉપર ક્લિક કરશો એટલે તમારે થોડુંક પૈસા આપવા પડશે અને ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે એ ડાઉનલોડ થઈ જશે વગર પૈસે। તો એના ઉપર ક્લિક કરી નાખો, તમારે ઓલા ડાઉનલોડ એચડીની કોઈ જરૂર નથી, કારણ કે ઓમાં પણ સારી ક્વોલિટી છે। તો આ ડાઉનલોડ ઉપર ક્લિક કરી નાખ્યું। ડાઉનલોડ ઉપર ક્લિક કર્યા પછી તમારે આ નીચી જગ્યાએ ડાઉનલોડ થઈ ગયું છે અને એ ફોટોને ખોલવાનું કહી રહ્યું છે, તો હું એ ફોટોને ખોલી લઉં। એ ફોટોને ખોલ્યા પછી તમે મિત્રો જોઈ શકો છો કે મારા પહેલાં ફોટો આવો હતો અને હવે ફોટો આવો થઈ ગયો છે, તો આ ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે। તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલમાં ના હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો જોવા માટે। તો હું હવે એક નવો વિડીયો એડિટિંગ રિલેટેડ લઈને આવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઇક કરી નાખો। તો બાય બાય।